પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે પશ્વાદળના વિશ્વેશ્વર મહાદેવમાં યોજાયો હવન. હવનમાં મોટી સંખ્યામાં લોકોએ લીધો ભાગ. પવિત્ર શ્રાવણ મહિનો પૂરો થવામાં આવ્યો છે, જેને લઈને શ્રદ્ધાળુઓ ઘણા મંદિરમાં જઈને દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે વડગામ તાલુકાનું પશ્વાદળ ગામ ધાર્મિક મહત્વ ધરાવે છે અને લોકોના ધાર્મિક આસ્થાનું કેન્દ્ર બનેલું છે, જ્યાં વીરપાનાથ દાદાનું અતિ પૌરાણિક મંદિર પણ આવેલું છે તથા ગૌતમ ગૌત્રના કુળદેવી સટાંબિકા માતાજીનું ભવ્ય મંદિર પણ આવેલું છે. સાથે સાથે દત્તાત્રેય ભગવાનનું મંદિર પશ્વાદળના લક્ષ્મીપુરા ખાતે આવેલું છે, જે એક રમણીય સ્થળ તરીકે પણ વિખ્યાત છે. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિના દિવસો ચાલતા હોય ત્યારે ગત રોજ પશ્વાદળના માનપુરા રોડ પર આવેલ પૌરાણિક વિશ્વેશ્વર મહાદેવમાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખા ગામના લોકોએ હર્ષભેર ભાગ લીધો હતો. વિધિવત રીતે હવન કરી આરતી કરી અને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. છેલ્લા ઘણા વર્ષો આ હવન કરવામાં આવે છે અને લોકોની આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર બનેલા આ મંદિરમાં લોકોની મનોકામનાઓ પૂરી થતા લોકોને અહીં ભારે ઘસારો પણ રહે છે. પશ્વાદળ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ અહીં નવું બાંધકામ કરી દર્શને આવતા લોકો રહેવા જમવાની અગવડતા ન પડે તે માટેની કામગીરી આગામી સમયમાં હાથ ધરવાની પણ રજૂઆત કરી હતી. રિપોર્ટર પ્રદીપ પરમાર, છાપી. પશ્વાદળ અહીંયા વીરેશ્વર મહાદેવમાં ગામ સમસ્ત દેવસ્થાન ટ્રસ્ટ તરફથી પ્રતિ વર્ષ શ્રાવણની અમાસના દિવસે સંયુક્ત ગામનો યજ્ઞ હોય છે. એ બધા અહીંયા વીરપાના દેવસ્થાન ટ્રસ્ટનું સંચાલન કરે છે અને એના થકી જ આ યજ્ઞાદિ કર્મ થતું હોય છે અને મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત થતા હોય છે. સાંજે મહાઆરતીનો કાર્યક્રમ હોય, એની અંદર પણ ગામની મોટી સંખ્યા હાજર રહે છે. આ યજ્ઞનું મહત્વ શું હોય છે? શિવનું મહત્વ તો બધા જાણતા જ હોય છે. કેટલા વર્ષથી થતા હોય યજ્ઞાદિ કર્મ? તો છેલ્લા હું જાણું છું ત્યાર સુધી લગભગ 15 વર્ષથી.